ડિયર સ્ટુડન્ટ્સ, વેલકમ બેક ટુ ધીસ ચેનલ. આજે આપણે ફર્સ્ટ આલ્ફાબેટ અને સેકન્ડ આલ્ફાબેટ એક સાથે કેવી રીતે લખાય, એમની વચ્ચે શું તફાવત હોય છે અને એનો સ્પેલિંગમાં કેવી રીતે ઉપયોગ થાય એ જોઈશું અને શીખીશું. પરંતુ જે વિદ્યાર્થીઓને ABCD કેવી રીતે લખાય એ શીખવું હોય તો આની પહેલાંનો વિડીયો છે એ તમે જોઈ શકો છો અને પહેલી અને બીજી ABCD ની પ્રેક્ટિસ કરી શકો છો. તો ચાલો આજે આપણે ફર્સ્ટ અને સેકન્ડ આલ્ફાબેટનો ઉપયોગ કેવી રીતે થાય એ જોઈએ. તો ચાલો આપણે બંને આલ્ફાબેટ સાથે લખીએ. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. તો આ રીતે આપણે બંને ABCD સાથે લખેલી છે. એમાં આપણે જોઈ શકીએ છીએ કે B, D, F, H, L, T આ બધા અક્ષર છે એ બીજી ABCD માં ઉપરની લાઈનને ટચ કરે છે, જ્યારે G, J, P, Q અને Y આ બધા અક્ષર બીજી ABCD ના જે છે એ નીચેની લાઈનને એટલે કે ચોથી લાઈનને ટચ કરે છે. તો આ રીતે બંને આલ્ફાબેટમાં એટલે કે ABCD માં આટલો ફેરફાર લખવામાં થાય છે. આપણે તફાવત જોયો. હવે આપણે જોઈએ કે બંને ABCD સ્પેલિંગમાં એટલે કે નામ લખવામાં અને સ્પેલિંગમાં કેવી રીતે એનો ઉપયોગ થાય છે એ જોઈએ. ધારો કે કોઈ પણ વ્યક્તિનું નામ છે કે અટક છે એ પહેલી ABCD માં આવે, જેમ કે રાકેશ લખીએ આપણે તો એમાં R છે એટલે કે પહેલો અક્ષર છે એ કેપિટલ એટલે કે પહેલી ABCD માં લખવાનો થાય છે. માની લ્યો કે અટક છે એમાં પહેલો અક્ષર છે એ કેપિટલ કરવાનો થાય છે એટલે કે પહેલી ABCD માં લખવાનો થાય છે. ત્યારબાદ કોઈ પણ વારના નામ જેમ કે સન્ડે, તો સન્ડેના સ્પેલિંગમાં S છે એ કેપિટલ થાય છે. એમાં પહેલો અક્ષર છે કેપિટલ થાય છે. ત્યારબાદ મહિનાનું નામ છે જેમ કે જાન્યુઆરી, તો મહિનાના નામનો પહેલો અક્ષર છે કેપિટલ કરવાનો થાય છે. ત્યારબાદ કોઈ પણ વાક્યની શરૂઆતમાં
પેલો અક્ષર છે એ કેપિટલ થાય છે. બરાબર, અહીંયા ટી છે એ કેપિટલ છે, એટલે કે વાક્યની શરૂઆતમાં. ત્યારબાદ કોઈ પણ વ્યક્તિનો ક્રમ બતાવવો હોય, જેમ કે ફર્સ્ટ, તેમાં એફ કેપિટલ થાય છે, એટલે કે ક્રમ બતાવવા. તો આ બધી જગ્યાએ જેમ કે નામ, અટક, વારના નામ, મહિનાના નામ, વાક્યની શરૂઆતમાં અને ક્રમ બતાવવા માટે આ બધી જગ્યાએ આપણે પહેલો અક્ષર છે એ કેપિટલ કરવાનો થાય છે, એટલે કે પહેલી ABCD નો આપણે ઉપયોગ કરીશું. તો બીજી ABCD નો ઉપયોગ આપણે ક્યારે કરીશું? તો કે જ્યારે સર કે મેડમ આપણને જે સ્પેલિંગ લખાવે 4 લાઈન બુકમાં, એ તમામ સ્પેલિંગ છે એ આપણે બીજી ABCD માં લખવાના થાય છે. જેમ કે બેટ, કેટ, ડોગ, એલિફન્ટ, ફ્રોગ. બરાબર, તો આવી રીતે આપણે બધા જ સ્પેલિંગ છે એ આપણે બીજી ABCD માં લખીશું. તો આના માટે તમે પ્રેક્ટિસ કરી શકો છો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. હેવ અ નાઇસ ડે.